हेलो विद्यार्थी मित्रों, धोरण पांच एमा पार्ट चार कैरियो बारे मास विषे आपणे जोवानुं छे। तो आपणे प्रकरण त्रण में आपणे जो गैसवाद थी पाचन सुधीनी चर्चा करवामां आवी हती, एटले के खोराक में जुदा जुदा खाद्य पदार्थों आपणे खावा जोईए, एटले के अलग अलग प्रकारना स्वाद प्रमाणे आपणे खोराक खाईए छीए। हवे खाद्य पदार्थों छे ए आपणने शेमांथी मळे छे, एटले के वनस्पति अने प्राणीओमांथी आपणने जुदा जुदा प्रकारना खोराको प्राप्त थता होय छे। अनाज, कठोळ अने लीला शाकभाजीने रांधीने आपणे जरूरी वાનગીઓ પણ આપણે બનાવીએ છીએ। ફળોને આપણે રાંધ્યા વિના જ સીધા જ ખાઈ શકીએ છીએ। કેટલાક ફળોને આપણે કોલ્ડ સ્ટોરેજમાં કે ફ્રીજમાં લાંબો સમય સુધી સાચવીને પણ તેનો આખા વર્ષ દરમિયાન આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ। હવે અહીંયા તમને બતાવવામાં આવી છે કે છોકરાઓ છે અને પોતાનું ટિફિન ખોલે છે, ક્રિપલ છે તો કે વાહ હર્ષ, તારા ટિફિનમાં પૂરણપોળી છે, હે આજે ક્રિપલ બટાકાનું શાક લાવી છે, રુચિ મારી પાસે ભીંડા છે। હવે શું કહે છે હર્ષ કે ક્રિપલ, મને લાગે છે કે તારું બટાટાનું શાક છે એ શું થઈ ગયું છે, બગડી ગયું છે। પછી રુચિ કહે છે કે તું ખાઈશ નહીં, તું એ ખાઈશ તો કે તું બીમાર પડી જઈશ, માટે કે તું શું કર મારામાંથી ખોરાક લે। તો આપણે પહેલું જોવાનું કે ખોરાક બગડવાના કારણો કયા કયા હોઈ શકે, તો કે લાંબો સમય સુધી એને રાંધી રાખવામાં આવ્યો હોય માટે એ બગડી શકે, કાં તો એને જો બનાવેલો ખોરાક છે એ બરાબર ઢાંકવામાં ના આવેલો હોય તો બગડી શકે, કાં તો પછી એને ગરમ ના ગરમ અથવા ભેજવાળા વાતાવરણની અંદર ફિટ કરી દેવામાં આવ્યો હોય તો પણ તે બગડી જાય છે। હવે આપણને કેવી રીતે ખબર પડી હશે કે હર્ષને કે બટાટાનું શાક બગડી ગયું હશે, તો કે ગરમીના દિવસો હોય ત્યારે સવારે બનાવેલો ખોરાક બપોર પછી શું થઈ જાય છે, બગડી જતો હોય છે। એમાં પણ જો બટાટાનું શાક હોય, દૂધમાંથી બનાવેલી કોઈ પ્રવાહી વાનગી હોય તો એ બધું બગડી જતું હોય છે। માટે હર્ષને જ્યારે ઉનાળો ચાલતો હશે કાં તો ગરમી બરાબરની પડી હશે, માટે હર્ષને એનો જે શાક છે બટાટાનું એમાંથી દુર્ગંધ આવી હશે, માટે એને બગડી ગયેલું શાક લાગ્યું હશે। પછી બીજું તો કે કેટલાક ખોરાકને બે ત્રણ દિવસ રાખતા તેના પર રૂ જેવા સફેદ તાંતણા જોવા મળે છે, એ શું છે, ફૂગ છે। ફૂગના લીધે આવું બનતું હોય છે, એમાં પરથી પણ આપણે એવું કહી શકીએ છીએ કે ભાઈ આ ખોરાક બગડી ગયો છે। ખોરાકનું બગડવું અને ખોરાકનો બગાડ બંને અલગ બાબત છે। હવે બગડવું અને બગાડ, બગાડ એટલે શું, તો કે આપણને ખોરાક પીરસવામાં આવ્યો હોય અને પછી આપણે એને એઠું છોડી દઈએ તો એ શું કહેવાય, બગાડ થયો કહેવાય। અને બગડવું એટલે જે આપણે રાંધીને રાખ્યો હોય ખોરાક અને જ્યારે આપણે એને ખાવા જઈએ ત્યારે એમાંથી દુર્ગંધ આવે કાં તો એમાંથી તાંતણા જેવું બહાર આવે તો એ ખોરાક બગડી ગયો કહેવાય। ઘણીવાર આપણને ખોરાકનો બગાડ કરીએ છીએ, વધુ પડતો ખોરાક આપણે થાળીમાં લઈ લઈએ અને પછી એઠું છોડી દઈએ છીએ, પછી લગ્ન પ્રસંગો કે જાહેર જમણવાર હોય એમાં પણ ખોરાકનો બગાડ થતો આપણે જોઈએ છીએ। આપણે બજારમાંથી કોઈ પણ વસ્તુ ખરીદતા પહેલાં તે વસ્તુના પેકેટ પર લખેલી વિગતો, જેવી કે શું કરવું જોઈએ, વજન, વસ્તુ બન્યાની તારીખ, કિંમત, ક્યાં સુધી વસ્તુ વાપરી શકાશે, તેની તારીખ અને વર્ષ વગેરે જેવી બાબતો આપણે નોંધી લેવી જોઈએ। શું કરવું જોઈએ, જ્યારે આપણે બજારમાંથી જ્યારે આપણે કોઈ વસ્તુ ખરીદી લાવીએ છીએ, એટલે કે ખોરાકની, જેમ કે ગુલાબજાંબુનો ડબ્બો લાવીએ છીએ આપણે, તો શું કરવું જોઈએ, સૌપ્રથમ એના ઉપર આપણે એને ક્યારે બનાવવામાં આવ્યા છે, કેટલા ટાઈમ માટે સુધી સાચવી શકાય અને એને એક્સપાયરી ડેટ શું છે, એનું વજન કેટલું છે, એ બધું આપણે ત્યાં પેકેટ ઉપર જોઈ લેવું જોઈએ। વસ્તુ ખરીદ્યા પછી તેનો બિલ લેવાનો આગ્રહ પણ આપણે રાખવો જોઈએ। હવે જ્યારે વસ્તુ બગડી ગઈ હોય કે વાસી થઈ ગયેલી હોય હાથમાં લઈએ ત્યારે આપણને શું કરવું જોઈએ, એને ધોવાની ટેવ પાડવી જોઈએ, એટલે કે આપણા હાથ ધોઈ નાખવા જોઈએ કે જેના કારણે એમાંથી જે ફંગસ કે ઇન્ફેક્શન લાગી શકતું હોય એ લાગવાનો ભય રહે નહીં। હવે અહીંયા શું કર્યું છે, અહીંયા તમને એક વાત કહેવામાં આવી છે કે હર્ષના દાદી બજારમાં બ્રેડ લેવા ગયા, દુકાનમાં ખૂબ જ ભીડ હતી, દુકાનદારે બ્રેડનું પેકેટ લીધું અને દાદીને આપ્યું, તેમણે પેકેટ જોયું અને તરત જ પાછું આપી દીધું, કેમ પાછું આપ્યું હશે,
કે એ બ્રેડ એમને શું લાગી હશે, વાસી લાગી હશે, અને એમને ખબર પડી ગઈ હશે કે બ્રેડ બગડેલી છે, માટે એમણે એ પેકેટ પાછું આપ્યું હશે. માટે આપણે બજારમાંથી જ્યારે કોઈ વસ્તુ ખરીદીએ છીએ ત્યારે હંમેશા એનું વજન, એની કિંમત, એની એક્સપાયરી ડેટ, એ ક્યારે બનાવવામાં આવી છે, એ બધાની વિગત આપણે નોંધી લેવી જોઈએ. ખોરાક કેવી રીતે બગડી છે? તો કે આપણા ઘરમાં જુદા જુદા પ્રકારના આપણે અથાણાં બનાવીએ છીએ, જેમ કે કેરીનું, ગાજરનું, લીંબુનું, ગુંદાનું, લસણનું, કેરીનો છુંદો, આમળાનો મુરબ્બો વગેરે અથાણાં આપણે વાપરીએ છીએ. હવે આ અથાણાં આપણે બારે માસ રોજિંદા ખોરાક સાથે અથાણાંનો ઉપયોગ પણ આપણે કરતા હોઈએ છીએ. કેટલાક કાચા શાકભાજી અને ફળોમાંથી બનાવેલા સલાડ કે કચુંબરનો ઉપયોગ પણ આપણે કરીએ છીએ. કેટલીક વખત સૂકવીને બનાવેલી ખાદ્ય વસ્તુઓ જેવી કે પાપડ, ખાખરા, પાપડ, વડીઓ, તલ કે સિંગની ચીકી વગેરેનો ઉપયોગ પણ આપણે કરીએ છીએ. હવે અહીંયા તમારે એક પ્રયોગ કરવાનો છે કે ખોરાક કેવી રીતે બગડે છે. તો આપણે શું કરવાનું કે એક ડબ્બો લેવાનો કે એની અંદર બ્રેડ અથવા રોટલીનો ટુકડો મૂકી દેવાનો, તેના પર થોડા પાણીના ટીપા છાંટી દેવાના અને પછી એને ડબ્બામાં બંધ કરી દેવાનો છે. ડબ્બાને બંધ કરીને જ્યાં સુધી એ ખોરાકની અંદર બદલાવ જોવા ન મળે ત્યાં સુધી રોજ બ્રેડ અથવા રોટલીને આપણે જોતું રહેવાનું. હવે તમારા પ્રયોગ કરવાનો અને એ પ્રયોગમાં બ્રેડ અથવા રોટલીમાં થયેલો બદલાવ એ તમારે અહીંયા લખવાનું છે. એટલે કે 6 દિવસ સુધી એને ડબ્બામાં રાખવાનો, અડીને, સૂંઘીને, બિલોરી કાચની મદદથી જોઈને અને રંગ પરથી એમાં કેવા કેવા બદલાવ આવ્યા છે, બ્રેડ ઉપર ફૂગ છે કે નહીં, એ બધું તમારે નોંધવાનું છે. એટલે કે એ પ્રયોગ જ્યારે કરો ત્યારે અંદર ખોરાકની અંદર કયા કયા કારણોથી બગડે છે, કોઈ ખોરાક જલ્દી બગડે છે, જ્યારે અમુક ખોરાક લાંબા સમય સુધી રહે છે, એવી ઋતુઓ અને પરિસ્થિતિની યાદી બનાવવાની છે કે જેમાં ખોરાક જલ્દી બગડી જતો હોય છે. જેમ કે તમે બ્રેડનો ટુકડો છે કાં તો રોટલી છે એને તમે 1 કે 2 દિવસ સુધી ડબ્બાની અંદર પેક કરી રાખવામાં આવે તો એ રોટલી કે બ્રેડનો ટુકડો 3-4 દિવસ પછી બગડી જતો હોય છે. એટલે કે એની પર ફૂગ લાગી જતી હોય છે. કેમ થતું હશે? કે ભેજના કારણે. એની અંદર આપણે પાણીથી લોટ બાંધીએ કે એની ઉપર પાણી છાંટી દઈએ, બ્રેડ પણ પોચી આવે, એમાં પણ પાણીનું પ્રમાણ હોય, માટે એની અંદર ભેજ રહેલો હોય છે. એટલે એના કારણે એ રોટલી અને બ્રેડના ટુકડા ઉપર ફૂગ લાગી જતી હોય છે. હવે અહીંયા આપેલા છે કે 1-2 દિવસ સારા રહી શકે છે કયા કયા ખોરાક. તો દૂધ, તો દૂધ તો વાટકામાં મૂકો અને તે વાટકો પાણી ભરેલા વાસણમાં રાખવાનો છે. ભાત તો ભીનાશવાળા કાપડમાં વીંટાળીને રાખવો. લીલા ધાણા તો ઉકાળવું. ડુંગળી, લસણ તો તેને સૂકી અને ખુલ્લી જગ્યામાં રાખવાનું છે. હવે આપણે જોઈએ છે કે જે લસણ છે તો લસણને સાચવવા માટે આપણે શું કરવું જોઈએ? તો કે એને અંધારામાં રાખીએ તો એ લસણ જલ્દીથી બગડતું નથી અને લાંબો સમય સુધી ટકી રહે છે. હવે આપણે કયા કયા કારણોથી ખોરાક બગડી જતો હોય છે? તો ઉનાળામાં દૂધ જલ્દી બગડી જાય છે. તો કે એને સાચવવા માટે શું કરવામાં આવે? જો એને વારંવાર ગરમ કરવામાં આવે તો એ દૂધ લાંબો સમય સુધી આપણે એને ટકાવી શકીએ છીએ. બરાબર, એ ખબર પડી ને તમને? હવે આપણે અહીંયા જોવાનું છે તો કે અહીંયા તમને હું કહું કે બ્રેડ અને રોટલીના ટુકડા વચ્ચેનો જે રોટલીમાં થયેલો બદલાવને બધું લખવાનું છે. તો કે અડીને તો કે આપણે મુલાયમ અને પોચી લાગશે, સૂંઘીને તો કે સામાન્ય જેવી લાગશે, અને બિલોરી કાચની મદદથી જોઈશું ત્યારે એની અંદર કોઈ પરિવર્તન દેખાશે નહીં. બીજા દિવસે વચ્ચેથી પોચી કિનારીઓ થોડી કડક થઈ ગયેલી લાગશે. પછી એને સૂંઘીને જોઈએ તો સામાન્ય થોડો ખટાશ પડતો આપણને સુગંધ આવશે. એની કિનારીઓમાં બદલાવ જોવા મળશે અને રંગમાં સામાન્ય ફેરફાર થયેલો જોવા મળશે. ત્રીજા દિવસે જોઈએ તો વચ્ચેથી પોચી કિનારીઓ વધુ કડક થઈ ગયેલી હશે અને વાસી દુર્ગંધ આવવા લાગશે. કિનારીઓ થોડીક વળી ગઈ હશે અને વચ્ચેના ભાગે કરચલીઓ પડી ગઈ હશે અને થોડોક રંગ સફેદ જોવા મળશે. ચોથા દિવસે રોટલી કે બ્રેડની કિનારીઓ કડક, વચ્ચેથી પણ થોડીક કડક થઈ ગઈ હશે અને ભેજવાળી ગંધ આવશે.
અને જોઈશું તો કે એમાં ચીમડાયેલી અને વધુ કરચલી અને સફેદ ફૂગ જોવા મળશે. ફૂગવાળો વધુ સફેદ રંગ જોવા મળશે. પાંચમા દિવસે વચ્ચેનો ભાગ પણ એકદમ કડક થઈ જશે અને એકદમ ખરાબ ગંધ મારશે. બ્રેડની વચ્ચે અને તેની આજુબાજુ સફેદ પ્રકારની ફૂગ લાગી ગયેલી જોવા મળશે. અને પાંચમા દિવસે એમાં બદામી રંગના સફેદ તાંતણાવાળો જગ્યા પણ આપણને એમાં જોવા મળે છે. છઠ્ઠા દિવસે એકદમ જ જે બ્રેડ અને રોટલીનો ભાગ છે એકદમ ખરબચડો થઈ ગયો હશે, વધુ કડક થઈ ગઈ હશે અને એકદમ દુર્ગંધ મારતી હશે. એટલે આવી રીતે બદલાવ આપણને જોવા મળે છે. હવે અહીંયા તમને એક વાત કહેવામાં આવી છે, વાર્તા કહેવામાં આવી છે કેરીના પાપડ. એટલે કે ઉનાળામાં તો કેરી બધાને ખૂબ જ પ્રિય જ હોય. કેરી કોને ના ભાવે? કેરી તો બધાને જ ભાવતી હોય. તો અહીંયા એની વાત કરવામાં આવી છે તો કે અલ્પેશ અને મહેન્દ્ર નામના બે વ્યક્તિઓ છે અને ગુજરાતના જૂનાગઢમાં રહે છે. બંને ભાઈઓ ઉનાળાની રજાઓ આંબાવાડીમાં જ્યારે આંબો કેરીઓથી લચેલા હોય ત્યાં વિતાવતા હતા. તેઓને કાચી કેરીઓ મીઠા અને મરચા સાથે પણ ખાવી ગમતી હતી. ઘરે તેમની માતા કાચી કેરી કંઈક અલગ પ્રકારથી રાંધતી હતી. તે ઘણા પ્રકારના કેરીના અથાણાં પણ બનાવતી. અથાણાં કેરીની બીજી ઋતુ આવે ત્યાં સુધી સારા રહેતા હતા. કેમ લાંબો સમય સુધી આપણે અથાણાંને સાચવી શકીએ છીએ? તો કે એની અંદર આપણે સાઇટ્રિક એસિડ એટલે કે લીંબુ નાખીએ તો એ લાંબો સમય સુધી બગડતા નથી. એક સાંજે જ્યારે જમતા હતા ત્યારે મહેન્દ્રએ પૂછ્યું, માં આપણી પાસે કેટલી બધી કેરીઓ છે, થોડા કેરીના પાપડ બનાવો. ત્યારે એના પિતાએ કહ્યું, કેરીના પાપડ બનાવવામાં 4 અઠવાડિયાની સખત મહેનતની જરૂર પડે છે. જો કે તમે બંને જણા 4 અઠવાડિયા સુધી દરરોજ અમને મદદ કરવાનું વચન આપો તો કે આપણે બધા કેરીના પાપડ બનાવીએ. બંને ભાઈઓ મદદ કરવા માટે તરત જ માની ગયા. બીજા દિવસે બંને ભાઈ પિતા સાથે બજારમાં ગયા અને તાડના ઝાડના પાંદડાથી બનેલી ચટાઈ, નીલગીરીના ઝાડના થાંભલા, નારિયેળની છાલમાંથી બનેલી દોરીઓ, થોડો ગોળ અને ખાંડ ખરીદી લાવ્યા. જો આ ચિત્રમાં દેખાય છે ને. ત્યાર પછી માએ પરસાળમાં એટલે કે તડકાવાળી જગ્યા શોધી, આગળ જે ગેલેરી આવે ને એ ગેલેરીમાં બંને ભાઈઓએ થાંભલાની મદદથી ઊંચો માંચડો બનાવ્યો. માંચડો બનાવ્યો એટલે જે છત ટાઈપ બનાવવામાં આવે ને એ. તેઓએ તે ચટાઈ માંચડા ઉપર ફેલાવી બાંધી દીધી. બીજા દિવસે પિતાએ સરસ પાકેલી કેરીઓ પસંદ કરી. તેમણે કેરીનો માવો કાઢી એક મોટા વાસણમાં લીધો એટલે કે રસ કાઢીને. પછી તેમણે કેરીના માવામાંથી રેસા અલગ કરવા માટે તેને પાતળા બારીક સુતરાઉ કાપડની મદદથી એ રસને ગાળી લીધો. અલ્પેશે ઘોળને તેમાં ગાંઠ કે ગઠ્ઠા ન રહી જાય ત્યાં સુધી બરાબર હલાવ્યો. તેઓએ ગાળ અને ખાંડ એક સરખા પ્રમાણમાં માવામાં ભેગા કર્યા એટલે કે રસની અંદર ખાંડ અને ગોળ નાખી દીધો અને જ્યાં સુધી એ ઓગળી ના ગયો ત્યાં સુધી એને હલાવતા રહ્યા. માએ પછી તે માવો ચટાઈ ઉપર પાતળું થર કરી પાથરી દીધો. પાતળું થર સૂર્યપ્રકાશમાં સુકાવા માટે મૂક્યું. સાંજે તેઓએ ચટાઈ ઉપર ધૂળ ના પડે તે માટે સાડી ઢાંકી દીધી. બીજા દિવસે તેમણે ફરી થોડો કેરીનો માવો લીધો. માવામાં તેમણે ગોળ અને ખાંડ ઉમેર્યા. પછી તેમણે તે માવો આગલા દિવસના થર પર પાથર્યો. બંને ભાઈઓને આ કામ આપવામાં આવ્યું. બંનેએ સાથે મળી ઘણા થર એકની ઉપર એક પાથરી દીધા એટલે કે પાપડ બનાવ્યા. આમ 4 અઠવાડિયામાં વરસાદ ના પડે એની પણ તેઓ ખૂબ જ કાળજી રાખતા હતા. 4 અઠવાડિયા સુધી તેમણે ઘર ઉપર થર કર્યા જ્યાં સુધી તે થર 4 સેન્ટીમીટર જેટલું જાડું ના થઈ ગયું અને સોનેરી કેક જેવું લાગવા લાગ્યું ત્યાં સુધી એને સૂકવવા લાગ્યા. ત્યાર પછી માએ કહ્યું કે લો કેરીના પાપડ તૈયાર છે, આપણે એને કાઢીને ટુકડાઓમાં કાપી લઈશું. બીજા દિવસે ચટાઈ માંચડા પરથી નીચે લાવવામાં આવી. કેરીના પાપડના નાના ટુકડા કર્યા. બંને ભાઈઓએ તે ખૂબ જ ચાખ્યા. તે એકદમ સ્વાદિષ્ટ હતા. મહેન્દ્રએ કહ્યું, વાહ કેટલું સ્વાદિષ્ટ છે, આપણે પણ આ બનાવવામાં મદદ કરી હતી. હવે કેરી અને જે માવામાં ગોળ અને ખાંડ ભેળવીને તડકામાં કેમ સૂકવવામાં આવ્યું? તો કે એને પાપડ બનાવવાના હતા માટે એને સૂકવવામાં આવ્યું હતું.
હવે આપણે જોઈએ કે અથાણું બનાવવા માટે કઈ કઈ સામગ્રીની જરૂર પડે, તો કે જ્યારે આપણે અથાણું બનાવવાના હોય ત્યારે એની અંદર આપણે જો ખાટું અથાણું ખાતા હોઈએ તો ખટાશ માટે લીંબુ વગેરેનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ। તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો આ પાઠ પૂરો થાય છે કે ખોરાકની સાચવણીની રીતો જુદી જુદી કઈ કઈ છે। તો આપણે જોઈએ ને કે ખાંડની ચાસણીમાં રાખીને વસ્તુને સાચવવાની હોય તો જેમ કે ગુલાબજાંબુ છે, છુંદો છે, મુરબ્બો છે, એ બધી જો ઘણી વસ્તુઓ છે એને ખાંડની ચાસણીમાં આપણે લાંબો સમય સુધી સાચવી શકીએ છીએ। પછી મીઠાના પાણીમાં રાખીને, તો આંબળા બગડી ના જાય એને માટે આપણે શું કરવું જોઈએ, એને મીઠામાં રગડોળવા જોઈએ। પછી તેલમાં રાખીને, તો જુદા જુદા અથાણાં જેમ કે આપણે કેરીનું અથાણું બનાવીએ છીએ કે લીંબુનું અથાણું બનાવીએ છીએ, તો એની પર તેલનું થર કરવામાં આવે છે, એટલે કે તેલ એક આંગળી જેટલું ડૂબેલી રહે એટલું તેલ જો ઉપર રાખવામાં આવે તો એમાં ફૂગ લાગતી નથી અને અથાણું બારે માસ સુધી સચવાઈ રહે છે। પછી ખોરાકને સુકવણીની રીતે પણ આપણે લાંબો સમય સુધી સાચવી શકીએ છીએ। જુદા જુદા પ્રકારના પાપડ, કાતરી, વડીઓ વગેરેને આપણે સૂકવીને એને સાચવી શકીએ છીએ। કેટલીક ઘરગથ્થુ ખાદ્ય સામગ્રી જેવી કે અનાજ, કઠોળ, મસાલા વગેરેને સૂર્યના તાપમાં તપાવવાથી તેમાંથી શું થઈ જાય છે, ભેજ દૂર થઈ જાય છે અને ત્યારબાદ આપણે એને કાચની બરણીમાં કે પ્લાસ્ટિકના ડબ્બાઓમાં ભરીને આપણે એને લાંબો સમય સુધી સાચવી શકતા હોઈએ છીએ। તો વિદ્યાર્થી મિત્રો, આપણો ચોથો પાઠ છે કેરીઓ બારેમાસ, એ પણ અહીંયા પૂરો થાય છે। આગળનો પાઠ છે બીજ, એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું। ત્યાં સુધી તમને PDF મોકલવામાં આવશે ચોથા પાઠની, એ PDFમાંથી તમારે સ્વાપોથીની અંદર લખવાનું છે। વિદ્યાર્થી મિત્રો, મહેનત કરતા રહો અને વાંચતા રહો।